મારી ઉગતા પોરની જીવી એ મારા સાયલાના સરોવરની દેવી મન મેલડી નહીં હાકડો નો હોય મન મેલડી ને ટપરો નો હોય મારી નાટા મન મેલડી ને જગતની મેલ કરો ટપરો નો હું ભગલાઈ અણદાની મેલડી કહેવાય હું સાયલાના સરોવરની દેવી કહેવાય સાયલાની મેલ પર બાપ મારી મેલડી ભગલા અણદાની થઈ ગઈ કેવી બાપ મેલડી ભગલ નામની ભેંસ હતી એ ભેંસ કોની હતી ભગલાની નહોતી મેલડીની હતી બાપ અને સાયલાનો રાજા એની બેનના બાપ લગ્ન હોય તારા બાપ માલ ઢોરનું હતું બધું કરિયાવરમાં માલ ઢોર ને એવું બધું આવે તારા ગાડીઓ બાડીઓ કઈ નહોતું રાજાએ હુકમ કર્યો કે ઓલી ભગલાની ભેંસ રહી ને બાપ એ આપણા બેનના કરિયાવરમાં આપવા દઈએ વાહ દેવી વાહ આ મારી હિંડોળા વાળી મેલડી હા બાપ કે આપણા બેન ને એ આણાની મેલ પર દેવી છે તો જાઓ એ ભેંસ છોડી આવો અને ભગલાને કઈક ગામતરું હોય છે બાપ ઘરે હતો નહીં રાજાનો હુકમ થઈ ગયો બાપ સિપાહીઓ આવી પૂછા ઘાસા હોય ના ખીલે ભેંસ બાંધી હતી એ લઈને નીકળી ગયા અને મારી માતાજીને મારી મેલડીને કઈક વાતો વધારવી છે અને મારો ભગલાનું કઈક નામ અમર કરવું છે મારી જોગ માયા મારી મન તનની જાણનારી પરબતનો પોર મને રાજા કરણની વેળાયું થઈ જાય ભગલો બાપ આવે સાયલાની માઇલકોર મંડળની માઇલકોર મારી મેલડીને ધૂકલીઓ ધરે છે મેલડીનું બાપ ભજન કરે છે પણ મંડળની માઇલકોર બાપ જઈ મેલડીને તાજમ કરી અને બહાર નીકળીને વાયા પછી દઈની બાપ ભેંસ બાંધી હોય તો આમ જોવે ખીલે નહીં આડોશી પાડોશી ને પૂછવો માંડ્યો કે આ ભેંસ ચાંદી બાપ ભગલા તારી ભેંસ ને ખોલો રાજા લઈ ગયો છે બાપ એના બેન ને કરિયાવરમાં આપી છે મારો ભગલો જણદો મનની માઇલ કોર જઈ મારી મેલડી ને સુકડવા વેણ કેવા મને કાતક મારી તને વાદળા લૂટી ગયા કાતક મારી મેલડી તું દૈત્યથી ડરી જઈ અરે કાતક મેલડી મને તું હાડ ગળવા જતી રહી આવું ટાણું હોય કોઈ મેલડીનો ભૂવો હોય કોઈ મેલડીનો વિશ્વાસ હોય અને માથે સંકટ પડે કોઈ વન વગડે કોઈ વિદેશની મેલકોર જઈ અને મેલડીને યાદ કરો અને આવા ટાણે મારી ખોડિયારનો માંડવાનો જો મેલડીનો એક એક હાંકલો ન આવે તો એને પૂજી ન પૂજી કહેવાય બાપ મારી કાતક તું મહણની મેલકોર વહી જઈ કાતક મઢમાં નહીં તું મેલડી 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 બાપ આ ભેંસ બાબા ભગલાની નહોતી આ ભેંસ તો મેલડી તારી હતી બાપ અને તને પૂછ્યા વિના ની બાપ કોઈ ભેંસ લઈ જાય જો મેલડી પરબતનો પોર થઈ ગયો છે દી આજમાં પેલા જો સાલની મેલ પર જો ભેંસ નો આવે તો આથી બાપ હું અન્ન પાણીનો ત્યાગ કરી નાખું છું
મારા ભગલાનું કંઈક નામ અમર કરવું હશે, મારી મેલડીને કંઈક પરચા પૂરવા હશે. હાનનું ટાણું થયું પણ ભેંસના કઈ વાવડ આવ્યા નહીં, કારણ કે મેલડીની એક રમત નાની એવી હતી બાપ. એક દી થાય, બે દી થાય, અને મધરી રાતનો ગજરો છે ને મારો મેલડીના પાદરની ઓલા મઢની માઇલકોર જઈ અને મારો બગલો બાપ રોવન રુદન કરે. ઓ મારું કાકા નહીં, મારું કુટુંબ નહીં, મારું મોહળ નહીં, મારા મામા નહીં, મેલડી મારા ભાઈ જાયું નહીં. એ મેલડી મારા કાકા ને મારા કુટુંબ ને મારા મામાના મોહળ ને મેલડી બાપ મારા કોઈનો આધાર નથી. મારા મા અને બાપ આ લોક છોડીને પરલોક ની મહેલ કરી જતી રહ્યા છે. માં મેલડી મારે તારો એક જ આધાર. ઓ માં, આધાર. ઓ માં મળી મને બગલાને મેલડી મનુષ્ય તરતી નહીં, મને પારકા ગામના સીમાડા લઈ જઈને મેલડી તું તરતી નહીં. મને બગલા ને મેલડી છેતરીશ તો તને મલકની માયલ કોઈ મેલડી તને કોઈ માનશે નહીં. મરી જાય તો બધો હતો જળ પંખીડું જતી જતી વન થબી જતી. 2 વાગ્યાનું ટાણું હોય છે અને 80 વર્ષનું ડોશીનું રૂપ લઈ માથે સંદર્ભ ઓઢી અને મઢની માઇલ પર ગયા. મારા બગલા માથે હાથ મૂક્યા. ખમા મારા બગલા તમ જાજી ખમા, મારા દીકરા હોશિયારો હુંડું તને પડવા દઉં નહીં. હે મારા દીકરા હું તો તારી ભક્તિ જોતી હતી. આ તો મારી એક નાની એવી રમત હતી બાપ. 2 દીનું ટાણું થઈ ગયું હે અને 3જા દીએ પરબતનો પોર બને અને રાજા કરણની વેળાયું થઈ જાય અને મયારણનો વેશ લઈ અને હાથમાં લાકડી લઈને જો તારી ભેંસ લઈને નો વરું ને એ તો ભગલા તારી મેલડી નો કહેવાય બાપ. દૂધ પીલે બગલા, દૂધ પીલે બગલા, એ બગલાની દીવી એ યાણદાની દીવી. દૂધ નથી પીવા, દૂધ નથી પીવા, અરે દૂધ કડવા લાગે, દૂધ મોળા લાગે. તારી દેવી બોલું, તારી માતા બોલું, તારી દેવી બોલું, તારી માતા બોલું.